જય માતાજી. જય માતાજી. દિલીપભાઈ સંઘાણી અને હું, અમે બે છઠ્ઠા ધોરણમાં ભેગા થયા. અમે બ ક્લાસ હતો અમારો, 8 બ 9 બ એમ 10 બ આવે, પણ અમે હાયર મેથ રાખ્યું એટલે અમે 10 કમાઈ ગયા, એટલું મને યાદ છે. એમાં હું થોડોક તોફાની, મારી ટીમમાંથી બધા બીએડ કરવા ગયા, તો એ મારું ફોર્મ ભરતા આવ્યા, તો હું બીએડમાં ગયો. બિઝનેસ કરવાનો પ્રયાસ કરેલો, કોશિશ કરેલી, પણ એમાં કંઈ બહુ સફળતા મળી નહીં. એટલે એવું કહી શકાય કે ધંધો કરવાનું કંઈ બહુ લેખ્યું છે એવું લાગતું નથી. પણ પછી એક વાત નક્કી કરી આ બ્રેક પછી, કે હવે નોકરી વાળી વાત કોઈ કરે એની એ ન દેવ. કોઈ તેને સાહિત્યકાર કે સાહિત્ય પ્રેમી તરીકે ઓળખે છે, કોઈ તેને પુસ્તકના પાઠ ભણાવનાર શિક્ષક તરીકે ઓળખે છે, તો કોઈ તેને રાજકીય પાઠ ભણાવનાર રાજકીય ગુરુ તરીકે ઓળખે છે. આપણે વાત કરી રહ્યા છીએ કાઠિયાવાડના ખેડૂત પુત્ર અને પાણીદાર નેતા એવા પરસોત્તમ રૂપાલાજી. પરસોત્તમ રૂપાલાજીના જીવન સફર વિશે આજે જાણીશું. કઈ રીતે ઈશ્વરિયાથી લઈને દિલ્હી સુધીની જીવન સફર છે તેના વિશે વાત કરીશું. રૂપાલાજી, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું. વાત ગુજરાત. રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જય માતાજી. રૂપાલાજી, એ જાણવું છે કે અંગત જીવન વિશે ઘણા લોકો અજાણ હશે, તો કઈ રીતે ઈશ્વરિયાની એ ગલીઓમાં રૂપાલાજીનું બાળપણ છે તે વિશે. આ તો અમારું જન્મસ્થળ જ છે. અમારા વડીલો આ ગામમાં રહેવા આવ્યા હશે, અને હું નાનપણમાં અહીંયા અનાયાસે અમારા પરિવારના સભ્યોની સાથે મંદિરે આવ્યો હોઈશ. સાધારણ અમારો ખેડૂત પરિવાર છે, માં હું સૌથી મોટો છું. અમારું સંયુક્ત કુટુંબ હતું, મારા બાપુજીની બધા 3 ભાઈઓ હતા. અમારે અહીંયા અમરેલી નજીક થાય, પણ એ વખતે બહુ ભણવાનું નાન તે ને એવું બહુ માધ્યમ નહોતું, પણ ગામના બધા અમરેલી ભણવા જાય એમ હું પણ બધાની સાથે ભણવા ગયેલો. વચ્ચે 5મું ધોરણ, ત્યારે તમારા ગામમાં 4 ધોરણ સુધીની જ નિશાળો હતી. બરાબર. 5મું ધોરણ મેં મતિરાળા કરેલું, અહીંથી બાજુમાં એક 8-10 ગાંવ ઉપર અમારું ગામ છે, ત્યાં અમારા સંબંધીને ઘેરે રહીને 5મું ધોરણ ભણ્યો હતો. પ્રાથમિક શાળાનું અહીંનું ભણતર પૂરું કર્યા પછી સર્વસાધારણ અમારા બધા અહીંના ગામના છોકરાઓ જેમ ભણતા તેમ હું ભણતો હતો. પણ એ વખતે એવું કશું કોઈ લક્ષ્યાંક કોઈના મગજમાં નહોતું, એમ ભાઈ મોકલ્યા જ ભણવા, તો બધા જતા ભણવાને બદલે જાજુ રખડતા. તો એક વિદ્યાર્થી તરીકે રૂપાલાજી અભ્યાસમાં કેવા હતા, અને વિદ્યાર્થી કાળે એવો કાળ કહેવાય છે કે ત્યારે સારી નરસી આદત પણ પડી જતી હોય છે, તો કોઈ એવી આદત કે જે બાદમાં આપે સુધારી હોય? એટલે પ્રાથમિક શાળા સુધી તો એકદમ સરળ પેલું હતું, અને સાધારણ વિદ્યાર્થી હતો હું, એવું બહુ અસાધારણ તેજસ્વી કે એવું કશું નહોતું. પછી હાઈસ્કૂલમાં અમે દાખલ થયા, નૂતન હાઈસ્કૂલમાં અમરેલીમાં 8મા ધોરણમાં. એમાં મારા મનમાં એક વિષય એવો આવે છે કે 6ઠા 7મામાં હું જ્યારે મિડલ સ્કૂલમાં હતો, અમરેલી નૂતન મિડલ સ્કૂલમાં, એ વખતે ચિતલિયા સાહેબ કરીને એક શિક્ષક હતા અમારા દાદા, ઘણા સારા ગુરુજનો હતા એ વખતના. પણ આમને ઉલ્લેખ એટલા માટે હું કરું છું કે એમણે એ વખતે આખી રામાયણ અમને ક્લાસમાં કીધેલી. હવે એ વખતે તો અમે ટાઈમ પાસ કરવા સાંભળતા હશું, પણ એ ઊંડે ઊંડે ક્યાંક જમા થઈ ગઈ છે એવું પાકા પાયે મારા મગજમાં આજે તમારા સવાલના જવાબમાં અનુસંધાન આવે છે કે પહેલું વહેલું મારું અનુસંધાન કેળવણી સિવાયનું એ ચિતલિયા સાહેબના માધ્યમથી સાંભળેલી રામકથા હોઈ શકે. પછી હું એનો થોડો વધારે અનુરાગી થયો, એ પછીની કથા છે. પણ
પછી હાઈસ્કૂલમાં અમે ગયા ત્યારે આ શિક્ષણ પ્રવાહોમાં બે બદલાવ આવ્યા એ મને સાંભળે છે એમ. પણ અમે એ બદલાવની અંદર પ્રયત્નપૂર્વક કશું કરેલું નહીં, અનાયાસે એમાં જોડાણા. દસમા ધોરણમાં એ વખતે પ્રવાહની પસંદગી થતી હતી એ અત્યારે હું કહું છું, ત્યારે એ ખબર નહોતી. ત્યારે ખાલી એટલું જ હતું કે હા નહીં હાયર મેથ્સ રાખવાનું હોય, જેને સાયન્સમાં જવું હોય એ લોકો એ છોકરાઓ હાયર મેથ્સ રાખશે. હવે હાયર મેથ એ સમજાતું નહોતું. પણ અમારા અમે જેટલા ટીમમાં હતા એ ક્લાસમાં, અમે બ ક્લાસ હતો અમારો, 8B 9B એમ 10B આવે. પણ અમે હાયર મેથ રાખ્યું એટલે અમે 10 કમાઈ ગયા એટલું મને યાદ છે. અને મેં હાયર મેથ રાખ્યું એને કારણે હું પછી સાયન્સ પ્રવાહનો વિદ્યાર્થી થઈ ગયો. એવી કોઈ યોજના નહોતી કે કોઈની સલાહ નહોતી, એવું કંઈ મને સ્મરણમાં નથી. તો હાયર મેથ રાખીને હું 11મું પાસ થયો. એ વખતે 11 મેટ્રિક હતું. અને પછી અમરેલીની જ કમાણી સાયન્સ કોલેજમાં મેં એડમિશન લીધું. ત્યાર પછી હું એ કોલેજ કાળ વખતે અને હાઈસ્કૂલના છેલ્લા વર્ષો દરમિયાન, ત્યારે તમે જે પ્રશ્ન કર્યો એમાં હું થોડોક તોફાની વિદ્યાર્થી તરીકેનો એ ક્યાંકથી સંગત મિત્રોની હશે, આસપાસની અમારી ટોળી હશે, અને કદાચ હું સંગતનો દોષ દઉં છું પણ મારા કારણે એ થયા હોય એવું પણ બને. કારણ કે બધું હાલતું હતું એમ ને મજે, એમાં કાંઈ કોઈ પ્રયત્નપૂર્વક કશું કરતું નહોતું. પણ એમાંથી કોલેજ મેં અહીંયા અમરેલીમાં જ BSc કર્યું. મેં એ વખતના અમારા ગુરુજનો હાઈસ્કૂલની અંદર અમે એમને સર્વસાધારણ વિદ્યાર્થી તરીકે પાસ થઈ ગયા હતા, એમાં કાંઈ બહુ કેળવણીની દૃષ્ટિએ, વિષયની દૃષ્ટિએ કે સંભારણાની દૃષ્ટિએ એવી કોઈ ઘટનાઓ કે એવું કશું બહુ ધ્યાનમાં નથી આવતું. પણ કોલેજ કાળની અંદર અમારા પ્રિન્સિપાલ હતા એ વખતના મુનિમ સાહેબ, બાજુની અમારી કોમર્સ કોલેજ હતી એક જ કેમ્પસમાં, એના પ્રિન્સિપાલ હતા સીતાપરા સાહેબ. અમારા બધા પ્રાધ્યાપકો હતા પટેલ સાહેબ, પાછળથી એ પણ પ્રિન્સિપાલ બનેલા, ગોધાણી સાહેબ, કરડાણી સાહેબ, બધા હીરાભાઈ શાહ, આ બધા લબ્ધ પ્રતિષ્ઠિત પ્રોફેસર હતા. અમારા અમને એની પાસે ભણવાનું મળ્યું એ સૌભાગ્ય ગણાય. અમારા જેટલા પ્રોફેસરો હતા એ બધા એટલા વિદ્વતજનો હતા કે એના જ પુસ્તકો એ ભણાવતા. યુનિવર્સિટીમાં એ વખતે એ બધાના પુસ્તકો ચાલતા હતા. મેથ્સમાં પટેલ સાહેબનું હાલતું હતું, સાયન્સ બાયોલોજીમાં શાહ સાહેબનું હાલતું હતું, ફિઝિક્સમાં બીજા GM શાહ સાહેબ હતા. એટલે ટૂંકમાં બધા જે કહેવાય માંધાતાઓ એ વખતના કેળવણીના એ બધા અહીંયા હતા. અને એને કારણે અમારી સાયન્સ કોલેજનો સૌરાષ્ટ્રના કેળવણી જગતની અંદર બે કોલેજોની સ્પર્ધા હાલતી એવું મને યાદ છે. મેડિકલમાં કોના છોકરા જાજા જાય છે, એન્જિનિયરિંગમાં કોના છોકરા જાજા છે. અને એને કારણે અમારે અહીંયા વિરાણ અમારી કમાણી સાયન્સમાં 12થી સૌરાષ્ટ્રભરમાંથી છોકરાઓ ભણવા માટે આવતા. અમારા ક્લાસમાં મને આજે યાદ છે કે સૌરાષ્ટ્રભરના કેટલાય વિદ્યાર્થી આજે અમારા મિત્રો છે, અહીંયા ભણવા જ ખાસ આવેલા, એ આ કોલેજની પ્રતિષ્ઠાને કારણે. અને મુનિમ સાહેબ એટલે એક અનોખું વ્યક્તિત્વ, એવા બધા વિદ્વતજનો હતા. એટલે એ બધા એ થોડું ઘણું અમારામાં ઉતારવા માટેનું, મઠારવા માટેનું ઘણું કામ કરેલું. પણ એમાં સબ્જેક્ટ વિષય અને એનું ઊંડાણું ઓછું ઉતરેલું, પણ બીજા પાઠો અમારામાં ઘણા એ વખતે મઠારાણા હશે એવું ચોક્કસ કહેવાનું મન થાય. પછી પ્રવાહોમાં અમારી સાથેની બેચના બધા લોકો, એ વખતે મારે એગ્રી BSc કરવાની ઈચ્છા હતી, બીજા પણ એક બે પ્રયાસો કરેલા, પણ એ બધું ગૌણ છે, બધું તમને કંઈ ખાસ કહેવા જેવું નહીં. પણ મારી ટીમમાંથી બધા BEd કરવા ગયા, તો એ મારું ફોર્મ ભરતા આવ્યા, તો હું BEd ગયો. તો BEd પણ અનાયાસે બિલકુલ મારું ફોર્મ મેં કહ્યું એમ મારા મિત્રો ભરતા આવેલા. અમારી યારે હતા ભાઈ બાપભાઈ ધામત, વલ્લભભાઈ ભેંસદળિયા, લાઠીથી ગોવિંદભાઈ મેતેલિયા, તો એ બધી ટોળકી ફોર્મ ભરવા ગઈ, તે મારું ભરતા આવ્યા. બરાબર.
તો હું ગયો એમ, અમે બીએડ કર્યું, મેં કર્યું અમે ખંભાત બીએડ કરેલું ગુજરાત યુનિવર્સિટીમાં. મિત્રોની વાત આવી છે તો જે બાળપણના મિત્રો છે એની સાથે આટલી વ્યસ્તતામાં પણ આજે પણ એ મિત્રતા યથાવત છે. એ મારું સદભાગ્ય છે કે અમે પહેલા ધોરણમાં જે ભાઈબંધ હતા એ હજી અટાણે એમનેમ છે, જેટલા હયાત છે એમાંથી કોઈ ભાઈબંધી અમારી તૂટી નથી. અમારા જયરામભાઈ મારી સામે ઊભા છે, એ અમારા કોર સ્ટુડન્ટ અમારી આજના જ છે, મારી તેવડિયા ગામના છે, એ બધાની પણ ભાઈબંધી એમને રહીને પછી જેટલા જેટલા સંપર્કમાં આવતા ગયા એ બધા પણ હજી અકબંધ અમારી ભાઈબંધીમાં ઇનકમિંગ જ છે, આઉટગોઈંગ છે જ. અને બધાના નામ સાથે બધાની સાથેના મારા આજે પણ, અને અત્યારે તો તમે પોલિટિક્સમાં મને જાણો છો, દિલીપભાઈ સંઘાણી અને હું અમે બે છઠ્ઠા ધોરણમાં ભેગા થયા, બરાબર, બંને બાળપણથી જ મિત્રો. છઠ્ઠા ધોરણમાં અમે દાખલ, એ જે ક્લાસમાં દાખલ થયા એ જ ક્લાસમાં હું દાખલ થયો. એ બહારથી જ અમરેલી છઠ્ઠા ધોરણમાં આવેલા, એ અમરેલીમાં નહોતા રહેતા, એ ચલાળા રહેતા, ચિત્તલ રહેતા હતા. બીજું આ બાજુનું એક ગામ છે માળેલા, તો એમનું વતન છે પણ એ ત્યારે રહેતા નહીં ત્યાં. એ અનુભાઈ ચાઈ ચિત્તલ ભણવા મૂકેલા દિલીપભાઈ ને. પેલી બાજુ આપણે જૂનાગઢના રસ્તામાં ઓલે નદીને કાંઠે ગામ આવે છે ને, ત્યાં પણ દિલીપભાઈ રહેલા. એટલે પણ છઠ્ઠા ધોરણમાં અમરેલી મિડલ સ્કૂલમાં અમે બે ભેગા થયા. એટલે સહજતાથી અને સરળતાથી આ બધા વાતાવરણમાં, જેમ બીએડ મેં કહ્યું એમ એ લોકો ભરી આવ્યા, હું થઈ ગયો. પછી મેં હું શિક્ષક તરીકે મેં 15 ઓગસ્ટ 1977 ને નોકરી શરૂ કરેલી અહીંયા અમાપુર છે આપણે બગસરાની બાજુમાં એક ગામ, ત્યાં હાઈસ્કૂલ નવી શરૂ થયેલી. અને મારે નોકરીનો પહેલો દિવસ ને હાઈસ્કૂલનો પહેલો દિવસ ને અમારી કેરિયરની શરૂઆત થઈ. પછી એમાંથી એક ટર્ન એવો આવ્યો કે અમરેલીની અંદર પાર્ટીની, અમારી ભારતીય જનતા પાર્ટીની મ્યુનિસિપાલિટી આવી, એમને આવશ્યકતા પડી ચીફ ઓફિસરની. એ લોકો મને વિનંતી કરીને આ હાઈસ્કૂલની મારી જોબમાંથી રાજીનામું અપાવડાવીને ચીફ ઓફિસર તરીકે લઈ આવ્યા અમરેલી નગરપાલિકામાં. હવે એ ક્ષેત્ર પણ મારા માટે બિલકુલ અજાણ્યું. હું કોઈ દિવસ અહીંયા અમરેલીમાં જ ભણ્યો 6 થી ગ્રેજ્યુએટ સુધી, તો હું નગરપાલિકાની અંદર ગયો નહોતો. અમારે નગરપાલિકા અરે કંઈ વ્યવહાર નહોતો, કંઈ કામકાજ નહોતું. તો અનાયાસે આ વિભાગની આવી રચના થઈ એમ, જે આપણે આપણી પહેલી શરૂઆતની કેરિયરમાં અમે વિચાર્યું ન, ભણતા હોય તો બી જે જે વિચાર્યું હતું એ મુકામ ઉપર જવાનું થયું નહોતું, પણ આ નહોતું જવાનું એ મુકામ આવી ગયું. અને હું આ નોકરી મૂકી અને એમાં આવ્યો રાજીનામું આપીને. એ પછી થોડુંક રાજકીય ક્ષેત્રની નજીક આવી ગયું, કારણ કે એ કામનો પ્રકાર જ સેમી પોલિટિક્સ જેવો છે. અને એ વખતે તો કેડર નહોતી, અત્યારે કેડર છે ચીફ ઓફિસર, એટ ધેટ જંક્શન કેડર નહોતી. એ વખતે તો બોર્ડની મુનસફી ઉપર નિમણૂક થતી, મુનસફી ઉપર કાઢી મૂકતા, વાંધો પડે ચાલુ બોર્ડે કાઢી મૂકે ને એવું બધું હતું. પણ એવું બધું આપણામાં કંઈ બહુ બધી પેલી, મારું પારિવારિક માહોલ એવું હતું ને કે એમાંથી કોઈ એડવાઇસ મળે કે માર્ગદર્શન મળે કે એવું તેવું કંઈ હતું નહીં. એટલે આમ હાલો તો કામ, તો એમાંથી હું ત્યાં આવ્યો ચીફ ઓફિસરમાં. એ સંઘર્ષ કાળ પણ ખરો, જોબ પણ ચેલેન્જિંગ હતી. હા, પહેલી જોબ હતી ને એ મારી એકદમ આરામ પ્રિય હતી, એક જ વર્ગ, થોડાક જ વિદ્યાર્થીઓ, પછી કંઈ કામ ને કંઈ કાજ. એટલે એમાંથી વાંચનનો મને અવકાશ મળ્યો અને અનાયાસે એમાં હું વળેલો. પણ આ જોબ થોડીક સંઘર્ષવાળી હતી, પણ દાદાની દયાથી એને અમે સારી રીતે, મને સંતોષ થાય એવી રીતે એમાંથી હું નીકળ્યો. નગરપાલિકામાં 5 વર્ષ ચીફ ઓફિસર તરીકે નોકરી કરી હોય એ માણસ એ વિસ્તારમાં તો ઊભો ન રહી શકે એવી આમ સામાન્ય માણસોની ધારણાય છે, અને મોટે ભાગે વ્યવહારિક રીતે એવું જ હોય છે. એને બદલે હું એ જ વિસ્તારમાંથી ધારાસભ્ય તરીકે ચૂંટાણો. અને મને તો એવું કહેવામાં જરાય વાંધો નથી કે એ વખતની મારી કામગીરી એ મારું જમા પાસું પણ હતું, પોઝિટિવ હતું. એટલે એવા બધા પ્રવાહોમાંથી પસાર થતાં થતાં ચીફ ઓફિસરમાંથી પણ મેં રાજીનામું આપ્યું.
મુકામ એવું આવેલું કે દિલીપભાઈ પ્રમુખ થયા નગરપાલિકાના. એટલે એ અનાયાસે આ ગ્રાફ ભેગા હાલે છે, નહીંતર એ આવે નહીં પડાવો. અને ધારો કે એ તો પડાવ અમરેલીમાં હતા તો થઈ શકે નગરપાલિકાના પ્રમુખ, પણ મારે ચીફ ઓફિસર થવાનું કંઈ કારણ જ નહોતું. તો હું ચીફ ઓફિસર હોઉં અને એ નગરપાલિકાના પ્રમુખ હોય એવું એક અનપ્લાન પણ એક મુકામ આવ્યો હતો જેને હજી પણ લોકો યાદ કરે છે. ને એ મને એમ લાગે છે કે અમારી કેરિયરનો એક પહેલો એક પ્રકારનો ઊંચો જાતા ગ્રાફનું પહેલું માઇલસ્ટોન તમે એને મૂલવી શકો. અને એ વખતે પછી ઘણી બધી રાજકીય ગતિવિધિઓ થયેલી, ઘણા ઇવેન્ટ બનેલા, ઘણા પ્રસંગો બનેલા, એમાંથી પસાર થવાનું થયું. સ્ટેટ લેવલે એક્સપોઝર એઝ અ ચીફ ઓફિસર, એઝ અ ચીફ ઓફિસર ઝોનલ ઓફિસર તરીકે મારે કામકાજ કરવાનું આવતું હતું. એટલે શીખવાનું પણ ઘણું મળ્યું, સંઘર્ષ પણ ઘણો થયો, પણ એનાથી મારી કેરિયરને ઘડવાનું એક મોટું કામ, એડમિનિસ્ટ્રેટિવલી કેટલીક બાબતોનો ખૂબ સારો અનુભવ થયો. કડવા અનુભવો પણ પુષ્કળ થયા હતા, પણ એ બધાની વચ્ચેથી પછી એક તબક્કો એવો આવ્યો કે મેં સ્વયં નિર્ણય કર્યો કે હવે આ બહુ થયું. કંઈ કારણ નહોતું, કોઈ તકલીફ પણ નહોતી, કશું કારણ પણ નહોતું, અને કોઈ સંજોગો તો ફૂલ એમ નોર્મલી ચાલે એવા હતા. હું ન જાઉં તોય ચાલે એવી વ્યવસ્થા હતી. એમાંથી મેં વિચાર્યું કે કેમ વિચાર્યું એનું પણ અત્યારે કંઈ મને સ્મરણ નથી, પણ નથી કરવી નોકરી એમ એમ કરીને મેં રાજીનામું આપ્યું. તો એ મને તો રાજીનામું આપવામાં બહુ મુશ્કેલી પડી, મંજૂર કરે નહીં. દિલીપભાઈ કે તારે કંઈ કામ નથી, કંઈ કાજ નથી, હું રાજીનામું એમ. પણ છેવટે પછી એમણે મૈત્રી દાવે મારી વાતને સ્વીકારી, રાજીનામું આપ્યા પછી તું હાવ ફ્રી થયો. પછી અહીં ઘેરે કંઈ કામ નહોતું, વ્યવસાયની દૃષ્ટિએ પણ મારા હાથમાં કોઈ એવો વ્યવસાય નહોતો, અને એમ સાવ બ્લાઇન્ડ એરિયામાં હું દાખલ થઈ ગયો. કોઈ કારણ કાજ વગર સમજ્યા સમજ્યા વિના એવું નથી કહેતા એવું એમ. એ ગાળામાં મેં નાનો મોટો બિઝનેસ કરવાનો પ્રયાસ કરેલો, કોશિશ કરેલી, પણ એમાં કંઈ બહુ સફળતા મળી નહીં. એટલે એવું કહી શકાય કે ધંધો કરવાનું કંઈ બહુ લખ્યું છે એવું લાગતું નથી. મેં પ્રયાસ કરી જોયો પણ કંઈ બહુ જામ્યું નહીં. પછી મને ફરીથી આ બધા મિત્રોએ અને ખાસ કરીને દિલીપભાઈએ, ગર્લ્સ સ્કૂલ છે અમારી અમરેલી, એમાં પ્રિન્સિપાલ તરીકે નિયુક્તિ આપી. હાવ બેઠા છો તો આ ખાલી જગ્યા છે, એ કામ કરો. તો હું એમાં જોઈન થયો હતો, દોઢેક વર્ષ એમાં મેં નોકરી કરી. પછી એ મારી નિમણૂક હતી અને હાઈકોર્ટમાં ચેલેન્જ થઈ અને હાઈકોર્ટ એને રદ કરી. મહિલા સંસ્થામાં પુરુષ પ્રિન્સિપાલ ઈ થીમ ઉપર, જોકે એ વખતે બધી પરમિશનો લઈને કરેલું હતું, પણ છતાં કોર્ટે એવો ડિસિઝન આપ્યો, રિપોર્ટેડ જજમેન્ટ છે મારું. વળી પાછો બ્રેક આવ્યો, પણ પછી એક વાત નક્કી કરી આ બ્રેક પછી કે હવે નોકરી વાળી વાત કોઈ કરે એની એર ન દેવું, નોકરીએ તો જવું નથી. પણ એમાંથી હું બીજા કોઈ રસ્તા ઉપર આગળ વધું એની પહેલાં મને ભારતીય જનતા પાર્ટીનો અમરેલી જિલ્લાનો પ્રમુખ બનાવી દીધો. એ મારી પોલિટિકલ ઓફિશિયલ એન્ટ્રી હતી અબાઉટ 88-89. એની પહેલાં તો હું એક સહાયક તરીકે કામ કરતો હતો. એવું કે શું કામ હતો, અમારે દિલીપભાઈ પહેલી વહેલી ચૂંટણી 80માં લીધ્યા ધારાસભાની, ત્યારે કાર્યાલય ખોલવા હું જ અહીંથી જતો. અમારા ગામનો એક ઓધો કરીને છે ગાંગડિયાનો દીકરો, એ અમે બે જતા અહીંથી કાર્યાલય ખોલતા હતા. પણ એ એ પછી 88માં આ મુકામ આવ્યું અને મને જિલ્લા પ્રમુખ તરીકે જવાબદારી આપી. પછીથી આજની ઘડી સુધી પાછું વાળું જોયા વગર એક ધારું આ પાર્ટીનું કામ કર્યા રાખું છું. ને એમાં પછી કેટલાય મુકામો આવ્યા, સંગઠનના આવ્યા, સરકારના આવ્યા, વિધાનસભાના આવ્યા, રાજ્યસભાના આવ્યા,
રાજ્યની અંદર પણ જવાબદારીઓ મળે, નેશનલ લેવલે પણ જવાબદારીઓ મળે, અને હજી પછી ત્યારથી શરૂ થયેલી ગાડી ઊભી નહીં રહી. આજ તમે મળ્યા ત્યાં સુધી આવી. માધ્યમિક શાળાના શિક્ષકમાંથી રાજકીય કારકિર્દી શરૂ કરવામાં દિલીપ સંઘાણીનો કેટલો સાથ? નહીં, એ મુખ્ય પરિબળ જ એ ગણાય, કારણ કે એ જન્મજાત નેતા છે. એ હી વોઝ બોર્ન લીડર. એ સ્કૂલમાં મોનિટર જ થતા. એ જીએસ રહ્યા હાઈસ્કૂલની અંદર, કોલેજની અંદર પણ ચારેય વર્ષ જીએસ રહ્યા. એ યુજીએસની પણ ચૂંટણી લડતા. હું ક્યારેય કોલેજ કાળ દરમિયાન કે માધ્યમિક શાળાના અમારા કેરિયરમાં હું એ ચૂંટણીઓમાં નહોતો પડતો, પણ હું એનો રાઇટ હેન્ડ સપોર્ટર જરૂર હતો. એની બધી વિધિઓમાં એકદમ નજીકથી. પછી એની એકચ્યુઅલી તો મીસામાં ધરપકડ થઈ કટોકટી વખતે, અને એ અમદાવાદ સાબરમતી જેલમાં અમારા બે મિત્રો અહીંથી ગયેલા, એ અને રામજીભાઈ કાપડિયા. જેલની અંદર એ વખતે બધા જનસંઘના નેતાઓ મોટાભાગના ત્યાં સાથે હતા, ને એમની સાથેના જેલકાળ દરમિયાનના પરિચયના કારણે એ બધા નેતાઓએ પછી પાર્ટીની વ્યવસ્થામાં અહીંયા એને ભાજપ સાથે જોડ્યા, જનસંઘ સાથે જોડ્યા પ્રયાસપૂર્વક એ વખતના પ્રદેશ નેતૃત્વ. અને એને કારણે દિલીપભાઈ રાજકારણમાં ને પાર્ટીમાં જોડાણ બીજેપીમાં, અને એને કારણે મારો સંપર્ક અને સંબંધ એમની સાથે આવ્યો. ગુજરાતના જાહેર જીવનમાં ભારતીય જનતા પાર્ટીની કેટલીક જોડીઓ રાજનીતિ ઉપર અસર કરી છે. રાજકોટની અમારી કેશુભાઈ અને ચિમન કાકાની જોડી, જૂનાગઢમાં સૂર્યકાંતભાઈ અને નારસિંહભાઈની જોડી, અશોકભાઈ અને હરીનભાઈની જોડી, કાશીરામભાઈ અને ફકીરભાઈની જોડી, અનંતભાઈ અને સુરેશભાઈની જોડી, આ બધી જોડીઓ પોલિટિકલી નેતૃત્વ કરતી હતી એ વખતના રાજકીય સિનારીઓમાં. એવી અમારી પણ એક જોડાયેલી, મારી દિલીપભાઈ સંઘાણીની, અને અત્યારે કદાચ અમારી આ એક પેર છે. 40 વર્ષની અમારી રાજનીતિમાં એક જ વિસ્તારના અમે બે, એક જ ક્લાસના અમે બે, એક જ વિધાનસભા ક્ષેત્રમાં હોવાથી રાજકીય રીતે સામાન્ય રીતે ટકરાવ સ્વાભાવિક આવી જાય. એને બદલે અમારે ટકરાવ તો ના આવ્યો, ઉલટાનું ઘાટું થયું. અને ઈશ્વરની કૃપા કે અમારી રાજકીય જોડી પણ એક ઘનિષ્ઠ મિત્રતામાં પરિણમી, પણ એ છઠ્ઠા ધોરણના મારા ભાઈ બંધ છે. બરાબર, તો આજે પણ એ મિત્રતા એક આજે છે. અને અમે વર્ષમાં બે વર્ષમાં, પહેલાં તો થોડુંક નિયમિત હાલતું, હવે બધી વ્યસ્તતાઓના કારણે જ થતું, પણ અમે હજી આ એક કાર્યક્રમ કરીએ છીએ અમે જૂના ભેરુડાઓને ભેગા કરવાનો. બરાબર, અને ગમે ત્યાં એકાદી વખત મળીએ તો એકાદી રાત્રિ સાથે બધા પરિવાર સહિત એને ગાળીએ છીએ. અને હજી બધા રિસ્પોન્ડ પણ કરે છે, આવે છે, અને હેતપૂર્વક એ વ્યવસ્થાઓ ચાલે છે. રાજકારણમાં પાપા પગલી કરી રૂપાલાજી આપે ત્યારે ભારતીય જનતા પાર્ટી કહી શકાય કે એ પ્રમાણે અત્યારે જે સ્થિતિ છે એ પ્રમાણેની નહોતી, શરૂઆત કહી શકાય. તો એ સમયે ભાજપની વિચારધારા સાથે જોડાવાનું કોઈ ચોક્કસ કારણ, કારણ કે આપની પાસે બીજા ઘણા વિકલ્પ હતા રાજકારણમાં જોડાવા સાથે કે બીજી કોઈ પાર્ટી સાથે આપ જોડાવ? અનાયાસે તો મેં કહ્યું ને, મારો રાજકીય સ્વભાવ જ નહોતો, એટલે મને કઈ રાજકારણમાં સંશોધન કરીને કે મહત્વાકાંક્ષી પણ મારો નેચર નહોતો, એટલે મારે ત્યાં જોડાવાનું ને એ કશું કંઈ હતું જ નહીં. દિલીપભાઈની દોસ્તીને કારણે અનાયાસે ફાટો એના તરફ ગયો, પણ ઘટના તરીકે જેને કહેવાય કે કોઈ સ્પર્શ થાય, કોઈ ઘટના બને, એવી એક ઘટના એ 88-89 સાલમાં નરેન્દ્રભાઈ મોદીજી આપણા ગુજરાતના મહામંત્રી તરીકે આવ્યા, સંગઠનના મહામંત્રી તરીકે એમને જવાબદારી સોંપી. એમણે એક અપીલ કરેલી કે પાર્ટીનું ડેવલપમેન્ટ કરવા માટે પૂર્ણકાલીન કાર્યકર્તાઓએ નીકળવું જોઈએ. એના રિસ્પોન્ડમાં મેં જાણ કરેલી કે હું નીકળું, તમારી અપેક્ષા હોય તો અપીલને માન આપીને પૂર્ણકાલીન
પછી મારી સાથે બધી ચર્ચાઓ પ્રદેશના આગેવાનોએ આવીને કરેલી કે ભાઈ પૂર્ણકાલીન એટલે ફરવા જવાનું નથી એમ, અને આમાં આવું આવું બધું છે, વતનમાં નથી કામ કરવાનું, આમાં કશું મળવાનું નથી વગેરે. પણ મેં કીધું એ તો આપણે હવે નક્કી જ કર્યું છે તો એમાં કંઈ વાંધો નથી. એટલે એ બધી તૈયારીઓ થઈ ગઈ હતી. અનંતભાઈ દવે એ વખતે મહામંત્રી હતા, એ અહીંયા આવીને પાર્ટીમાં પરિવારમાં બધાને પૂછી ગયેલા કે આને અમે હવે ઉઠાવીએ છીએ, બધાએ સંમતિ આપી હતી. અને એ એક પહેલું વહેલું તમે કહ્યું ને એમ કે આ વિચારધારામાં પ્રસ્થાપિત થવા માટેનું, પ્રસ્થાપિત થવામાં જોડાય તો અનાયાસે ગયો હતો, પણ પછી એ વખતે વિચારપૂર્વક આ એક નિર્ણય કરેલો. પણ હું પ્રમુખ બન્યો પછી આ અપીલ આવી, એને મેં રિસ્પોન્ડ કર્યું. ઇન બિટવીન આ 77ની ચૂંટણી આવી ગઈ ઇમરજન્સી પછીની, અને એમાં લોકસભાની ચૂંટણીમાં 88-89 વાળી જનરલ ઇલેક્શન જે મોરચા સાથે બન્યું, તો એમાં દિલીપભાઈને સંસદની ટિકિટ મળી. પહેલી વખત અમરેલી જિલ્લામાં ભાજપની ટિકિટ ઉપર સ્વતંત્ર રીતે દિલીપભાઈને લડાવ્યા. હું પ્રમુખ હતો અને ચૂંટણી અમે જીતી ગયા, એ દિલીપભાઈ સંસદ સભ્ય થઈ ગયા. એ 90માં જનરલ ઇલેક્શનમાં ધારાસભામાં એ ચૂંટાણેલા બીજી વખત, 80માં લડેલા હારેલા, 85માં લડેલા જીતેલા, પછી 90માં રિપીટ થયેલા અને જીતેલા, પછી 88 પછી મારી એન્ટ્રી થઈ, હું પ્રમુખ તરીકે આવ્યો. અને 90ની જનરલ ઇલેક્શનમાં એક સીટ અમે લડ્યા હતા, સંયુક્ત ચૂંટણી હતી જનતા દળ સાથેની, ચીમનભાઈ અને એની સાથે યુતિમાં લડેલા 90ની ચૂંટણી. તો એ લોકસભામાં ચૂંટાણા આ બાજુ મારે પૂર્ણકાલીનમાં જવા માટેની તૈયારીઓ થઈ ગઈ હતી, અને હું જાઉં એની પહેલાં એ ચૂંટણી ડિક્લેર થઈ ગઈ. એટલે જિલ્લાવાળાઓએ પ્રદેશને એવી વિનંતી કરી કે ભાઈ અત્યારે તમે આને અહીંથી લઈ જશો તો આ લોકસભાની ચૂંટણીમાં પ્રમુખ તરીકે બધી ગોઠવણો એણે કરી છે, તો અમસ તો અમારે એને પાછો મગાવવો પડશે અહીંયા કામ કરવા માટે, એટલે ચૂંટણી પછી તમે લઈ જજો. તો પ્રદેશવાળાની એ વાત એમણે સ્વીકારી, સારું ચૂંટણી પછી જઈએ, કે હું ચૂંટણી સુધીનું અહીં કામ કરીને પછી જવું એમ કરીને નક્કી થયું. તો ચૂંટણી એમ જીતી ગયા, તો દિલીપભાઈ સંસદમાં ગયા અને એ ધારાસભ્ય હતા, એ સીટ એણે રાજીનામું આપવું પડે, એટલે અમરેલીની વિધાનસભાની સીટ ખાલી પડી. એટલે પેટા ચૂંટણી આવી, એટલે વળી પાછું ઠેલાણું કે ભાઈ પેટા ચૂંટણી પતી જવા દે, પછી જાય. તો પેટા ચૂંટણીમાં મને ટિકિટ મળી, એટલે પહેલા ફાટા ઉપર ચડવાનું જે હતું સંગઠનનું કામ કરવાનું, એને બદલે હું આ ફાટા ઉપર ચડી ગયો. પછી 3 ચૂંટણીઓ હું અહીંથી જીત્યો, અને એ પ્રવાહ બીજી રીતે ચાલી ગયો. સરકાર બની ગુજરાતમાં 95માં સરકારમાં, પણ એ પછી 2002માં હું ચૂંટણી હાર્યો, 4th ચૂંટણી. ત્યાર પછી 88માં પેલું સંગઠનનું અટકેલું કામ એ ફરીથી મહામંત્રી તરીકે હું જોડાણો 1-2માં, 2 પછી 3-4માં, અને વળી પાછું એ સંગઠનનું લેણું વિશે મારે કામ કરવાનું તે પૂરું કર્યું. પછી હું પ્રમુખ પણ થયો પાર્ટીનો, સ્ટેટ પ્રેસિડેન્ટ તરીકે કામ કર્યું, આપણે નેશનલ વાઇસ પ્રેસિડેન્ટ તરીકે 3 ટર્મ મેં કામ કર્યું. વળી પછી રાજ્યસભાનું ટેન્યોર શરૂ થયું, બાકીનું તમે બધા જાણો છો. એવું કહેવાય છે કે નરેન્દ્ર મોદીજીની ગુડ બુક્સમાં રૂપાલાજીનું નામ આવે છે. ગુજરાતમાં હતા ત્યારે પણ તેની સાથે છે, અને જ્યારે દિલ્હીમાં ગયા ત્યારે પણ સાથે લઈને ગયા, તો તેના વિશે શું કહે છે? એમાં ગુડ બુક્સમાં નામ હોવું એ તો આપણા માટે આનંદનો વિષય છે, પણ આટલા લાંબા સમય સુધી નિર્વિઘ્ને સાથે રહેવાનું, સાથે કામ કરવાનું જે અમને અવસર મળ્યો છે એને હું તો ઈશ્વરની પ્રસાદી ગણું છું. અન્યથા આટલો લાંબો સમય આ ક્ષેત્રમાં
સાથે સાથે નથી ચલાતું, ચલાય ખરું પણ સાથે સાથે નથી ચલાતું. વિચારધારા હોય પણ તો પણ આ રાજકીય ક્ષેત્ર જ એવું છે કે જેની અંદર બીજા નાના મોટા અનેક મુદ્દાઓ આવતા હોય છે, એટલે ફંટાઈ જાય માણસ. એને બદલે અમારે સાથે રહેવાનું અનુકૂલન પણ થયું અને ગુજરાતમાં એની કેબિનેટમાં હોય અને ભારતની એની કેબિનેટમાં હોય એવો હું એક જ છું. એ વખતે મને એ સૌભાગ્ય મળ્યું છે. બાકીના અમારા બધા મિત્રો, અમે તો ઘણી મોટી ટીમ અહીંયા પણ સાથે હતી અને ત્યાં પણ સાથે છીએ, પણ બે જગ્યાએ સાથે રહીને અને ઘણા બધા સંગઠનની અંદર પણ અમે ખૂબ સાથે કામ કર્યું અને સરકારની અંદર પણ ખૂબ સાથે કામ કર્યું. એનો બહુ મોટો રાજીપો અને સંતોષ છે. ધન્યવાદ.